HTML ટ્યુટોરિયલ નો આપણો આ 5મો પાર્ટ છે. આજે આપણે આ વિડીયોમાં ટેક્સ્ટ ફોર્મેટિંગ નો બીજો પાર્ટ જોવાનો છે. આની પહેલાના વિડીયોમાં આપણે ટેક્સ્ટ ફોર્મેટિંગ ના ઘણા બધા ટેગ જોયા હતા અને આ વિડીયોમાં આપણે સબસ્ક્રિપ્ટ, સુપરસ્ક્રિપ્ટ, બ્રેક, નોન બ્રેકિંગ સ્પેસ આ શું છે એના વિશે જાણીશું અને પ્રેક્ટિકલ કરીશું એક એક ટેગ. તો આપણે ચાલો પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. આપણે કોડ એડિટર નોટપેડ ઓપન કરી આપણે આની પહેલા વિડીયોમાં આપણે જે પ્રેક્ટિકલ કરેલું છે આપણે એની અંદર જ ચેન્જીસ કરી લઈશું. તો આપણે પાર્ટ 2 પહેલા તો આપણે એક નવી વસ્તુ શીખીએ, પ્રોપર્ટી. આપણે અહીંયા h2 લઈ લઈએ. h2 અહીંયા આપણે હેલો વર્લ્ડ લઈ લઈએ. હવે આપણે આ પ્રોગ્રામને રન કરશું. આપણે આવી ગયું હેલો વર્લ્ડ. તો આપણે હેલો વર્લ્ડ થયું એ આપણે સેન્ટરમાં જવું કાં તો આપણે આ ખૂણે જવું. તો એના માટે એક પ્રોપર્ટી છે અલાઇન કરીને ALIGN સેન્ટરમાં આપી દઈ. કંટ્રોલ S રિફ્રેશ. જો તો આપણે આવી ગઈ સેન્ટરમાં. બાય ડિફોલ્ટ આપણે આ ખૂણે રહીશે લેફ્ટ સાઈડ. હવે આપણે રાઈટ સાઈડ લઈ જઈએ તો આપણે રાઈટ સાઈડ આવી જશે. કંટ્રોલ S પેજ રિફ્રેશ. આ જો આપણે રાઈટ સાઈડ આવી. આપણે એક અલાઇન ની એક નવી પ્રોપર્ટી જોઈ. અત્યારે આપણે એને સેન્ટરમાં લઈ લીધી. અત્યારે આપણે પ્રોપર્ટીની તો જરૂર નથી પણ આપણું HTML નું પેજ આમ વ્યવસ્થિત લાગે એટલે આપણે અલાઇન ની પ્રોપર્ટી આ વિડીયોમાં લઈ લીધી છે. હવે આપણે આ ફકરો રહ્યો એને આપણે સેન્ટરમાં કરવો હોય તો એ જ રીતના આપણે અહીંયા અલાઇન આપી દઈએ. અલાઇન સેન્ટર આપી દઈએ. આ જો આવી ગઈ સેન્ટરમાં. આપણે આની અત્યારે જરૂર નથી. તો એ કાઢી નાખું. આઉટપુટ જોઈ લઈ. આપણે આ વસ્તુની પણ જરૂર નથી. તો પેલા આપણે સબસ્ક્રિપ્ટ માની લો કે આપણે એક ટેગ લઈ લઉં. પી ટેગ લઈ લઉં. પી ટેગ લઈ લઉં. આપણે એને 10th. હાલો આપણે 10th આવ્યું. આપણે પણ આ TH એ આપણે 10 ની ઉપર જોઈએ તો આપણે HTML માં એના માટે એક ટેગ આવ્યો છે. કયો ટેગ? SUP સબ કરીને ટેગ છે. સબ સ્ટાર્ટ સબ ઓ. જો આવી ગયું 10th. આ વસ્તુનો ઉપયોગ આપણે અમુક વેબસાઇટ હોય મેથેમેટિક્સ ની લગતી હોય, કેલ્ક્યુલેશન લગતી હોય ત્યાં આ ટેગનો વધારે ઉપયોગ થાય સબ ટેગ. હવે એના પછી આપણે એક બીજું લઈ લઈ.
CO2 આઉટપુટ પેલા જોઈ લઈ આપણે CO2 આવી. તો આપણે આ ORUO એ આપણે સી ને નીચે બતાવવું છે. એના માટે તો આપણે ટેગ HTML માં આપેલો હોય સબ ની બદલે SUB સબ, જેના સબસ્ક્રિપ્ટ કહે છે. સબસ્ક્રિપ્ટ ઓવર આ સબસ્ક્રિપ્ટ ઓવર સોરી ટુ બરાબર CO2. હવે આપણે ટેગ લઈ લઈએ. એક્ઝામ્પલ તરીકે H5 લઈ લઈએ. H5 ને પેરેગ્રાફ ટેગ લઈ લઈએ. એની અંદર એક પેરેગ્રાફ કોપી કરી લઈ અને પેસ્ટ કરી દો. હવે આપણે એનું આઉટપુટ જોઈએ. એનો આપણે આ ફકરાના અંદર આપણે આટલું જ જોઈએ. પછી આ રહ્યું નીચેની લીટીમાં આવવું જોઈએ, એટલે કે નીચેની સાઈડ થી આવવું જોઈએ. એના માટે આપણે એક બ્રેક ટેગ આપેલો છે. બ્રેક ટેગ HTML ની અંદર બ્રેક ટેગ આપેલો છે. તો આપણે અહીંયા BR લગાવી દઈશું. આ BR ટેગ આ જોઈ લો આઉટપુટ આવી ગયું નીચેની લાઈનમાં. તો BR ટેગ નો ઉપયોગ આ થાય. આ સબસ્ક્રિપ્ટ, આ સબસ્ક્રિપ્ટ અને આ બ્રેક ટેગ. હવે નોન બ્રેકિંગ સ્પેસ વિશે આપણે જોશું. નોન બ્રેકિંગ સ્પેસ એટલે શું થાય ખરેખર આપણું આઉટપુટ છે. તો આપણે આ હેલો વર્ડ એની વચ્ચે આપણે વધારે જગ્યા જોઈએ આ વર્ડની વચ્ચે. તો એના માટે નોન બ્રેકિંગ સ્પેસ નો ઉપયોગ થાય છે. NBSP કોપી કરી ત્યાંથી ચાલો પેસ્ટ કરી દઈ. આ જુઓ છેલ્લી જગ્યા હજી આપણે વધારે પેસ્ટ કરી. આ જુઓ તો આ નોન બ્રેકિંગ સ્પેસ નો ઉપયોગ આ રીતના થાય. આપણે આજના આ વિડીયોમાં આટલું જ જોવાનું હતું. આના પછીના વિડીયોમાં ટેક્સ્ટ ફોર્મેટિંગના જે બાકી વધેલા ટેગ છે એને જોશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. થેન્ક યુ.